આણંદ શહેર પૂર્વ અને પશ્ચિમમાં એમ બે વિભાગમાં રેલવે લાઇનને કારણે વહેંચાયેલું છે. પૂર્વ પટ્ટીમાં પાધરિયા, ગામડી અને રાજોડપુરા વિસ્તારમાં 50,000થી પણ વધુ લોકો રહે છે. તેઓએ શહેરમાં અવર જવર કરવા માટેનો એકમાત્ર ટૂંકો માર્ગ એટલે તુલસીગઢ નાળાથી ગામડીને જોડતો રસ્તો છે, જે કાસની બાજુમાં આવેલો છે. જો કે છેલ્લા 3 વર્ષથી બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયો છે, જેને કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. તેમજ રેલવે તંત્ર દ્વારા તુલસીગઢ નાળું નવું બનાવી તેમ છતાં ગરનાળામાંથી ચોમાસામાં પાણી લીકેજ થાય છે, જે બાબતે સ્થાનિક રહીશોએ તાજેતરમાં આવેલા રેલવેના અધિકારીને રજૂઆત કરતા અધિકારીએ કહ્યું હતું કે આ માત્ર રેલવેના વરસાદી પાણીના નિકાલ માટેનું ગરનાળું છે અને અવર જવર કરવા માટેનો રસ્તો નથી. તેવો જવાબ આપતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. નામ દિલીપ કોહલી છે, છેલ્લા 17 વર્ષથી અહીં રહું છું, પણ છેલ્લા કેટલાય સમયથી આ કાંસનું કામ થતું નથી. ગંદકી બી એટલી છે, રોડ પહોળો નથી, તે માટે આવવા જવા માટે વ્હીકલને બી પ્રોબ્લેમ થાય છે. રાતે લાઇટો પણ નથી, જેથી અંધારામાં કેટલાય ગાડીઓ એકબીજાના સાથે અથડાઈ પણ છે. હવે જે કામ કરવાનું છે એ કરતા નથી, બરાબર. બીજા મોટા કામોમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે લોકો, પણ નાના કામમાં કોઈ ઇન્ટરેસ્ટ ધરાવતું નથી, જેના લીધે અહીંની આવવા જવા માટે પબ્લિકને બહુ પ્રોબ્લેમ થાય છે. જે કામ વહેલી તકે થાય એવી વિનંતી છે. મારું નામ જયંતિભાઈ રાયમુંદભાઈ પટેલિયા છે, મારી ઉંમર 74 વર્ષ છે. હું લગભગ અહીંયા 6-7 વર્ષથી અહીંયા રહું છું. હવે અહીંયા છેલ્લા ઘણા વખતથી આ કાંસ ગાડી ઉપરનો જે આ દિવાલ છે, એક સાઈડની દિવાલ તો વચ્ચેથી તૂટી ગઈ છે અને સાઈડમાંથી તૂટી ગઈ છે. મોટા મોટા વાહનો આવે છે, ખાલી માર્ગ વાહન વ્યવહાર વિભાગવાળાએ બોર્ડ મારીને સંતોષ માંડ્યો છે કે ભાઈ ભારે વાહન લઈ જવા નથી, પણ અહીંયા બધા ભારે વાહનો જાય છે, જ્યારે તૂટશે ત્યારે એ લોકો કરશે, પણ ત્યાં સિવાય એ લોકો કંઈ કરવાના નથી. એવું લાગે કદાચ કોઈ જાનહાનિ થાય તો બી એ કહેવાય નહીં. બીજી વસ્તુ છે કે આ કાંસની અંદર પુષ્કળ ગંદકી છે, સાપ અને વીછીન એ તે બધા જંગલી વસ્તુ એ આવે છે. અહીંયા જતા આવતાને એક જણો તો વચ્ચે સાપ બી કરડેલો હતો. શું એટલે કોઈ પણ જાતનું અહીંયા સાફ સફાઈ થતી નથી. ચોમાસાના પહેલાં જે સાફ સફાઈ થવી જોઈએ એ પણ સાફ સફાઈ થઈ નથી. ખાલી આ એ છે ને, મોટી મોટી વાતો બણકા ફૂંકવામાં આવે છે કે ભાઈ આમ થશે ને તેમ થશે ને આની પર રોડ થશે ને આવું થશે. ખાલી પબ્લિકને ગેરમાર્ગે દોરવાનો પ્રશ્ન છે, પણ નહેર ખાતા અને માર્ગ વ્યવહાર ખાતા તરફથી જે નક્કર કામ થવું જોઈએ એવું કશું કામ થતું નથી. શું અને લોકોને હેરાન ગતિ છે. આ બાજુના જે બધા લોકો છે એ એટલા બધા હેરાન થાય છે કે રોડથી અને કાંસથી એટલા બધા હેરાન થાય છે કે કેની વાત. હવે જે બ્રિજ બનાવવાનો છે ત્યાંથી અહીંયા બાયપાસ થવાનો છે, તો જો કાંસ રિપેરિંગ નહીં થાય તો પછી આ લોકો જશે કઈ રીતે? શું બધો વાહન વ્યવહાર, પહેલો તો આ રસ્તો સાફ કરવો જોઈએ, કાંસ આનો એ કાંસ પહોળો કરવો જોઈએ કે જેથી બે વાહનો સાથે જઈ શકે. એવું કશું છે જ નહીં. એટલે પ્રાથમિક કામ કર્યા વગર બધા સરકાર મોટા મોટા નિર્ણયો લે છે. શું એમને જ્યાં રૂપિયા મળવાના હોય એ નિર્ણય લે છે, કમિશન મળવાના હોય. બ્રિજ બનાવે એટલે 4-5 કરોડનો બ્રિજ હોય તો કરોડ રૂપિયા એમના ખિસ્સામાં પડવાના છે. એટલે એ એવા બધા કામ કરે, પણ આ જે કામ પબ્લિકને લગતા કામ કોઈ થતા નથી. અને આ બાબતમાં આગળ જાણ નહેર ખાતાવાળાને બી જાણ કરવામાં આવેલી છે, રોડ ખાતાવાળાને જાણ કરવામાં આવેલી છે, પણ કંઈ કશું થયું નથી.